पांचमी तारीख ना व्यवहार ने आमनो पूर्ण कर नेक्स्ट व्यवहार तरफ आगे बढ़ीशु। तारीख सात ऑफिस खर्च रुपया 2200 चुकव्यो पॉइंट ऑफ व्यू ने लीधो। હવે તમને વ્યવહારમાં શાર્પ સૂચના આપેલી છે કે આપણે ખર્ચની ચૂકવણી કરી છે તો ભૂતકાળમાં સમજાયું કે નામા પદ્ધતિના નિયમ અનુસાર કોઈ ખર્ચ હોય કોઈ નુકસાન હોય તેનું ખાતું ઉધાર કરવું પડે। બસ ઓફિસ ખર્ચ ચૂકવ્યો એટલે ઓફિસ ખર્ચનું ખાતું ઉધાર કરીશું અને બીજું ચૂકવવાથી રોકડ જાય તો જમા રોકડ ખાતું જમા કરીશું। 2018 એપ્રિલ 7 અહીંથી વિગત સ્ટાર્ટ કરીશું ફરીથી ઓફિસ ખર્ચ खाते उधार अमाउंट आप 2200 रुपया लखीसौ चुकवा रोकड़ गई जाए तो जमा रोकड़ खाते सेम अमाउंट बस चलो व्यवहार की टूकी समझी दी बाबत जेना 1200 रुपया ऑफिस खर्च चुकव्यो विगत खाना सातमी तारीख ना व्यवहार ने नोंध पूर्ण कर आठमी तारीख ना व्यवहार तरफ आगे बढ़ी। जयेश भाई ने 4830 ना देवा पेटे 4800 रुपया चुकते हिसाबे रोकड़ा चुकव्या पॉइंट टू बेनो डेट लीधो। तमारी पासे व्यवहार मा एक व्यक्ति नु नाम छे जयेश भाई अने एवुं लखेलुं छे कि जयेश भाई ने देवा पेटे अने फुल्ली अमाउंट आपी छे 4830 रुपया। एटले आपणे एवुं समजवानुं कि जयेश भाई प्रत्ये આપણું દેવું 4830 મિત્રો આપણું દેવું કોઈ વ્યક્તિ પ્રત્યે સંકળાયેલું હોય એટલે બીજી ભાષામાં એવું સમજવાનું કે જયેશભાઈને આપણે કુલ 4830 રૂપિયા ચૂકવવાના બાકી હતા। આજ રોજ એમનો હિસાબ ચૂકતે કરી દીધો બટ નંબર બદલી એ હિસાબ ચૂકતે કરતી વખતે આપણે જયેશભાઈને 4800 रुपया रोकड़ा आपीने हिसाब चुकते करवामां आवे छे। तमारो भूतकाळ याद करो ज्यारे हिसाब चुकते करवामां आवे त्यारे नामानी भाषामां अने हिसाबोनी पतावट तरीके ओळखवामां आवे। लास्ट टाइम आपणे समजायुं के केटलीक वखत हिसाबोनी पतावट दरमियान बन्ने पक्षकारोनी समजूती नाणा आपनार अने नाणा लेनार બંને પક્ષકારોની સમજૂતી દ્વારા કેટલીક રકમ અમુક રકમ એ જતી કરવામાં આવે છે અને એ જતી કરેલી રકમને કસર તરીકે ઓળખી શકાય। તો ઓન સ્ક્રીન જુઓ મિત્રો ખરેખર આપણે જયેશભાઈને 4830 રૂપિયા ચૂકવવાના હતા હિસાબ ચૂકતે કરતી વખતે એને 4800 જ રૂપિયા આપ્યા તો 4830 માંથી 4800 બાદ કરતા 30 રૂપિયાનો જે આ ડિફરન્ટ આવ્યો આને તમારે અત્યારે કસર ગણવાની। હવે મિત્રો આ એક બે અને ત્રણ રકમને ધ્યાનમાં રાખીને નોટ કરવાનું છે સ્ટાર્ટિંગ કઈ રીતે કરવાનું છે સમજો। પહેલા આપણે જયેશભાઈનો હિસાબ ચૂકતે કરવા રૂપિયા આપ્યા એટલે આપણી પાસેથી રોકડ ગઈ જાય તો જવા પણ સામે રૂપિયા તો જયેશભાઈને મળ્યા ને તો તમે જ્યારે કોઈ વ્યક્તિને નામ ચૂકવો છો ત્યારે તે વ્યક્તિ લાભ લેનાર બને છે અને લેનાર ખાતે ઉધાર બસ ત્યાંથી નોટ સ્ટાર્ટ કરવાનું। જયેશભાઈ લાભ લેનાર બન્યા એમનું ખાતું ઉધાર કરીશું આઠમી તારીખ આગળ લખીશું એપ્રિલ 8 જયેશભાઈ ખાતે ઉધાર। હવે યાદ રાખજો મિત્રો તમે જયારે હિસાબોની પતાવટ કરો છો તેનો અર્થ તમે તો જયેશભાઈને 4800 રૂપિયા આપો છો પરંતુ હવેની પરિસ્થિતિમાં 30 રૂપિયા થી આપણે એને ચૂકવવાના નથી। સો વ્યક્તિનું ખાતું જ્યારે હિસાબની પતાવટ વખતે આમદનમાં રાખો ત્યારે તો પૂરેપૂરી રકમથી જેના ખાતે નોંધ કરવાની હવે આપણે જયેશભાઈને તો પૂરેપૂરા આપી દીધા એક માની ને તો જેટલા બાકી હતા એ પૂરેપૂરા એમના ખાતે ઉધાર કરી દેવાના। સો 4830 રૂપિયા હવે આ 4830 ની ચૂકવણીમાં 4000 રૂપિયા રોકડા આપ્યા આપણે આપ્યા દેટ મીન્સ રોકડ ગઈ જાય તો જમા એટલે જમા કરતી વખતે
અહીંયા એક વિગત લખીશ તે રોકડ ખાતે પરંતુ મિત્રો રૂપિયા તો માત્ર 4800 રૂપિયા ચૂકવાયા એટલે રોકડ ખાતે 4800 આવશે અને હવે બાકીના જે 30 રૂપિયા રહ્યા ને એ કસર ખાતે નોંધવાના મિત્રો અહીંયા આ કસર આપણા માટે ફાયદો બને છે એટલે કસરનું ખાતું જમા કરવાનું પરંતુ યાદ રાખજો કસરનું ખાતું જમા કરતી વખતે આપણે એને વટાવ તરીકે જ નોંધવાની તો રોકડની નીચે લખીશું તે વટાવ પછી પ્રશ્ન એની સ્પષ્ટતા કરીશ આ વટાવ કસર રૂપી વટાવ બન્યો છે અને વટાવ કંસમાં કસર ખાતે 30 આ રીતે और अब शॉर्टकट में आगे चल रहे हैं जयेश भाई नु खातु चुकते करे ऐसा चुकते करे वो खातु चुकते करे वो वादे के लिए कर चुके खातु चुकते करे वो ओके आठवीं तारीख ना व्यवहार में नौ पूर्ण क्रिया चित्रों हुए नवमी तारीख ना व्यवहार तरफ आगड़ वधीशु एक नवा प्रकार नु कैलक्युलेशन तमारे समझवानो छे जरा ध्यान थी समझो नव तारीख नो व्यवहार गोडाउन मा आग लागवा थी 3200 रुपया नो माल बड़ी गयो वीमा कंपनी ए 2600 रुपया नो दावो मंजूर राख्यो चलो ऑन स्क्रीन थोड़ो लखीने व्यवस्थित समझिए तो ख्याल आवे के व्यवहार सेने लगतो छे અને એની આગનોંધ કેવી રીતે કરવાની મિત્રો તમારી પાસે ગોડાઉનમાં આગ લાગવાને કારણે 3200 રૂપિયાનો માલ બળી જાય છે આવી સૂચના આપી છે માલ આગથી બળી ગયો હવે પોઈન્ટ ટુ બી નોટેડ મિત્રો સામાન્ય રીતે ધંધાકીય એકમમાં આગ લાગવાને કારણે માલ બળી જાય ક્યારેક વધારે પડતા વરસાદને કારણે માલ પલળી જાય ક્યારેક ક્યારેક ચોરાઈ જાય તો ત્રણે ત્રણ સંજોગો એટલે કે ફેક્ટર્સની અંદર ધંધાકીય એકમને નુકસાન ભોગવવું પડે છે અને મિત્રો નુકસાન પણ એક રીતે ઉધાર કરીને બતાવવું પડે એટલે અત્યારે આપણા આ વ્યવહારમાં એક પ્રકારનું નુકસાન થયું પરિણામે નોંધ જ્યારે લખો ત્યારે જે સ્વરૂપનું નુકસાન હોય કયા ખાતે ઉધાર કરવાનું જો મિત્રો વરસાદને કારણે નુકસાન થયું હોય તો વરસાદના નુકસાન ખાતે ઉધાર કરીને બતાવવું પડે ચોરીને કારણે નુકસાન થયું હોય તો ચોરીથી થયેલા નુકસાન ખાતે ઉધાર કરવું પડે આગમાં પડી જવાને કારણે નુકસાન થયું હોય તો આગમાં પડી ગયેલા નુકસાન ખાતે ઉધાર કરીને બતાવવું પડે તો અત્યારે તમે જોઈ રહ્યા છો આગ લાગવાને કારણે માલ પડી ગયો એટલે આપણને આગનું નુકસાન થયું સો જ્યારે નોન સ્ટાર્ટ કરીશું ત્યારે આગના નુકસાનનું ખાતું ઉધાર કરીશું હવે બીજું અમાઉન્ટ કઈ રીતે લેવાનું તો સ્વાભાવિક છે કે તમારો 3200 રૂપિયાનો માલ પડી ગયો એટલે નુકસાન તો 3200 નો પૂરેપૂરું થયું કહેવાય પરંતુ અત્યારે સમજ્યા વિચાર્યા વગર જો તમે આગના નુકસાન ખાતે 3200 પૂરા લખો ને તો મિત્રો આપણે એનું ખોટી પડે કારણ પાછળથી વાક્ય રચનામાં આવું આપેલું છે કે વીમા કંપનીએ 2600 રૂપિયાનો દાવો મંજૂર કર્યો છે હવે પહેલા આ વીમા કંપની ક્યાંથી આવી એનો દાવો મંજૂર કરવાનો મતલબ શું તો ધુમે ભૂતકાળની અંદર આપણે જ્યારે ટોપિક્સ થિયરીના ભણતા હતા ત્યારે મેં મુદ્દો નોટિસ કર્યો ધંધાકીય એકમની અંદર વારંવાર માલને અથવા તો ધંધાની અન્ય મિલકતોને નુકસાન થવાની શક્યતા રહી છે મિત્રો આપણા ધંધામાં થયેલા નાના મોટા તમામ પ્રકારના આકસ્મિક નુકસાનોને પહોંચી વળવા માટે જે માલિક હોય છે ને કેટલીક વખત ધંધાકીય એકમમાં માલનો અથવા તો ધંધા માટેનો વીમો ઉતરાવતો હોય છે મિત્રો વીમો એક પ્રકારનું નુકસાન સામેનું વળતર મેળવવાનું સુરક્ષા કવચ છે બે પ્રકારના વીમા હોય છે સામાન્ય વીમો અને જીવન વીમો જ્યારે કોઈ વ્યક્તિ પોતાની લાઈફ સેફ્ટી માટે વીમો ઉતરાવે તો એ જીવન વીમો કહેવાય જેના માટે આપણે બેસ્ટ પોલિસીને ઓળખીએ છીએ LIC લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન હવે જો માનવીના જીવન માટેનો વીમો લીધો હોય
અને ફ્યુચરમાં એની જિંદગીને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય, દાખલા તરીકે માનવીનું મૃત્યુ થાય, તો એની વીમાની રકમ એના પરિવારજનોને સહાયતા માટે મળી શકે છે. એટલે કદાચ માનવી મૃત્યુ પામે ને તો પણ એની કિંમત એના પરિવારજનોને આપી જાય છે. આ જીવન વીમાનો ખ્યાલ જ મિત્રો આ સૂચવે છે કે આપણું જીવન ખૂબ કિંમતી છે. કમાનાર એક વ્યક્તિ હોય અને ખાનાર ઘરની અંદર અલગ અલગ અસંખ્ય વ્યક્તિઓ હોય ત્યારે એ કમાનાર વ્યક્તિ એ કુટુંબનો એક ફેમિલીનો એટલે કે ઘરનો એક આધારસ્તંભ કહેવાય. મિત્રો જો એ જ વ્યક્તિનું અકાળે અવસાન થઈ જાય તો એની પાછળ જે પરિવારજનો છે એ લોકોનું ભરણ પોષણ કઈ રીતે થાય એનો મોટામાં મોટો ક્વેશ્ચન માર્ક સર્જાતો છે. બસ એટલા માટે આધારસ્તંભ વ્યક્તિ કે જે પોતે કાય છે ને એ પોતાની લાઈફ સેફ્ટી માટેનો વીમો ઉતરાવે છે. હવે વીમો ઉતરાવ્યો હોય તો ફાયદો એ થાય કદાચ આવી કોઈ આધારસ્તંભ વ્યક્તિનું અકાળે અવસાન થાય તો એને વીમા કંપની અમુક પ્રકારની રકમ ભરપાઈ કરીને આપે, એના પરિવારજનોને મળે અને ફ્યુચર એમનું સિક્યોર થઈ જાય. એટલા માટે વ્યક્તિ પોતાની જિંદગીનો વીમો ઉતરાવે છે. એવી જ રીતે આપણા ધંધાની મિલકતો, આપણા ધંધામાં રહેલો માલ અને આપણો ખુદનો ધંધાકીય એકમ પણ એટલું જ ઇમ્પોર્ટન્સ ધરાવે છે. પરિણામે કેટલાક માલિકો ધંધો શરૂ કરતી વખતે માલને લગતો ધંધાની અમુક પ્રકારની વસ્તુ યાની કે મિલકતોને લગતો વીમો ઉતરાવે છે કે જેથી કરીને પ્લસ પોઈન્ટ એ થાય કે ફ્યુચરમાં કોઈ આકસ્મિક પરિસ્થિતિ યા સંજોગોને કારણે માલ કે મિલકતને અથવા ધંધાકીય એકમને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય તો એ નુકસાન વળતર સ્વરૂપે ભરપાઈ કરી આપવાની જવાબદારી વીમા કંપનીને રહેતી હોય છે. બસ એટલા માટે અહીંયા તમને વીમા કંપનીનો મુદ્દો આપેલો છે. આપણી પાસે વીમા કંપનીનો મુદ્દો આવ્યો દેટ મીન્સ આપણે એવું સમજવાનું કે આ માલિકે માલનો વીમો ઉતરાવ્યો હશે કે જેથી કરીને એના ધંધામાં આગ લાગી એટલે એ નુકસાનને વળતર સ્વરૂપે ભરપાઈ કરી આપવાની જવાબદારી વીમા કંપનીએ સ્વીકારી. બટ રિમેમ્બર વન થિંગ, વીમા કંપનીએ જે નુકસાન સામે વળતર આપવાની જવાબદારી સ્વીકારી છે ને મિત્રો એ પછી પૂરેપૂરી જવાબદારી નથી સ્વીકારી. 2400 રૂપિયાનો દાવો મંજૂર કર્યો એટલે આપણે એવું સમજવાનું કે 3200 રૂપિયાના નુકસાનની સામે વીમા કંપની આપણને એટલે આ ધંધાના માલિકને 2600 રૂપિયા નુકસાન વળતર ભરપાઈ કરીને આપશે. તો હવે સમજો વીમા કંપની જ્યારે માલનું નુકસાન ભરપાઈ કરી આપતી હોય તો એ જેટલા રૂપિયા ભરપાઈ કરી આપવાની રજૂઆત કરે ને એને કહેવાય દાવો મંજૂર કરવામાં આવ્યો. અને વીમા કંપનીએ કહી દીધું કે ભાઈ તમારું જે નુકસાન થયું છે બરાબર 3300 નો અમે એની સામે 2400 રૂપિયા ભરપાઈ કરી આપીશું. હવે સેકન્ડ થી એ વિચારવાની કે જ્યારે વીમા કંપની આપણું નુકસાન ભરપાઈ કરીને આપતી હોય તે જેટલા રૂપિયાનો દાવો મંજૂર કરે ને આપણે એટલા ભાગે નુકસાન ઘટાડી દેવાનું. હવે તમારું પૂરેપૂરું 3200 રૂપિયાનું નુકસાન નહીં ગણાય મિત્રો, કારણ કે આ 3200 ની સામે વીમા કંપની 2600 રૂપિયા આપવાની તો ખાતરી આપે છે, બાંયધરી આપે છે, તો એ જેટલા આપવા માટેની ખાતરી બાંયધરી આપે એટલા માઇનસ કરવાના. પણ 3200 માંથી માઇનસ કરતા હવે 600 રૂપિયાનો ડિફરન્ટ બાકી રહ્યો, આ 600 રૂપિયા વીમા કંપની ભરપાઈ કરી આપવાની નથી, 200 એ જેટલા નથી આપવાની ને એટલું આપણે નુકસાન ભોગવવું પડે. પૂરેપૂરું આપીએ તો કોઈ નુકસાન ના થાય, પણ તમે જોઈ રહ્યા છો 3200 માં 2600 રૂપિયાનો દાવો મંજૂર કર્યો, 2600 નું નુકસાન એ ભોગવશે, બાકી રહેલું નુકસાન આપણે ભોગવવાનું. સો હવે આ વ્યવહારમાં આપણા ધંધામાં જે આગને કારણે નુકસાન આપણે ભોગવવાનું આવશે માત્ર 600 રૂપિયાનું નુકસાન. બસ મિત્રો હવે આ 1, 2 અને 3 રકમને ધ્યાનમાં રાખીને નોંધ કરવાનું. સ્ટાર્ટિંગ થિંકિંગ નુકસાન થયું એ ગમે તે પ્રકારનું હોય, કરવું તો ઉધાર પડે, સ્ટાર્ટિંગ ક્યાંથી કરીશું? ચાલો એપ્રિલની 9 તારીખનો વ્યવહાર છે, ધ્યાનથી સમજો નોંધ કેવી રીતે કરવાની છે કેમ કે આવો ફ્યુચરમાં પણ વારંવાર આવશે. એપ્રિલ સૌથી પહેલા 600 નું નુકસાન ઉધાર કરીશું. પોઈન્ટ ટુ બી રિલેટ નુકસાન ખાતે ઉધાર કરો ત્યારે આગળ કયા સ્વરૂપનું નુકસાન છે એની સ્પષ્ટતા કરવી પડે, તો ત્યારે આગનું નુકસાન થયું એટલે આ રીતે લખવાનું. આગના નુકસાન ખાતે ઉધાર હવે માત્ર 600 રૂપિયાનો આવશે. એમ 600 રૂપિયાને ઉધાર કર્યા પછી હવે સેજ ઉપરની તરફ જાઓ તો 2600 રૂપિયાનો
વીમા કંપનીએ દાવો મંજૂર કર્યો છે. પોઈન્ટ ટુ બી નોટેડ. દાવો મંજૂર કરવાનો મતલબ એ કે વીમા કંપનીએ આપણને ખાતરી આપી કે અમે તમારા નુકસાનની સામે 2600 રૂપિયા ભરપાઈ કરી આપીશું, આપ્યા નથી. સો પોઈન્ટ ટુ બી નોટેડ. હવે આપણે વીમા કંપની પાસેથી 2600 રૂપિયા લેવાના થયા. મિત્રો યાદ રાખજો, ધંધાકીય એકમમાં તમારે જ્યારે કોઈ વ્યક્તિ પાસેથી અમુક પ્રકારની રકમ લેવાની થાય ને, તો એ લેવાની રકમને ધંધાનું લેણું ગણવામાં આવે છે. ઊંધું, આપણે કોઈને અમુક પ્રકારની રકમ ચૂકવવાની થાય તો એ ચૂકવવાની બાકી રકમ એ દેવું કહેવાય. હવે જરા ધ્યાનથી સમજો, નામા પદ્ધતિના સિદ્ધાંત નિયમ અનુસાર જો આપણું લેણું સંકળાયેલું હોય મિત્રો, તો લેણું હંમેશા ઉધાર કરીને બતાવવું પડે. ઊંધું, આપણું કોઈ દેવું સંકળાયેલું હોય તો દેવું હંમેશા જમા કરીને બતાવવું પડે. આ બે બાબતોને ખાસ યાદ રાખજો, લેણું હંમેશા ઉધાર થાય છે અને દેવું હંમેશા જમા થાય છે. તો મારે તમારે યાની કે આ ધંધાકીય એકમના માલિકે વીમા કંપની પાસેથી રૂપિયા લેવાના, ડેટ મીન્સ એ લેણું છે અને લેણું હોવાથી એનું ખાતું ઉધાર કરીશું. જ્યારે ઉધાર કરો ત્યારે જેની પાસેથી રૂપિયા લેવાના છે ને એના ખાતે ઉધાર કરવાના. લેણું ઉધાર થાય દેટ ઇઝ ઓકે, પણ લેણા ખાતે ઉધાર એવું નહીં લખવાનું. મિત્રો જે વ્યક્તિ પાસે આપણે રૂપિયા લેવાના છે એના ખાતે ઉધાર કરવાનું, વીમા કંપની પાસેથી રૂપિયા લેવાના ને બસ. એટલે સેકન્ડ સ્ટેજમાં લખીશું વીમા કંપની ખાતે ઉધાર. હવે એ 2600 રૂપિયા લેવાના છે, દાવાની રકમ 2600 રૂપિયા આવશે. ઓકે, આ રીતે બે અલગ અલગ ખાતા ઉધાર કરતા તમારા 3300 રૂપિયા ઉધાર થયા અને હવે સામે જમા કરવાના છે. ધ્યાનથી સમજો, અત્યારે આપણા ધંધામાંથી 3300 રૂપિયાનો માલ આગમાં પડી ગયો. પોઈન્ટ મિનિટ લીધો, આ એ માલ પડી ગયો હશે જે તમે અગાઉ ખરીદી કરીને લાવ્યા હશો. બસો ખરીદીમાંથી માલ ગયો જાય તો જમા, એટલે જમા કરતી વખતે અહીંયા લખીશ તે ખરીદ ખાતે છે. ફરીથી મિત્રો, 3200 રૂપિયા એક વખત ફરીથી નોટિસ કરીએ, આપણા ધંધામાંથી અત્યારે જે માલ બળી ગયો ને મિત્રો, આ એ માલ બળી ગયો હશે જે ભૂતકાળમાં આપણે ખરીદી કરીને લાવ્યા હશે. એમને તો માલ આવતો નથી, ખરીદી કરીને લાવ્યા, એ માલ દુકાનમાં રાખ્યો તો એમાંથી 3200 નો માલ ગયો. સો ગયો કયો માલ? ખરીદી પડતી નો ને જાય તો જમા, તે ખરીદ ખાતે છે. આ રીતે ત્રણ વિવિધ અલગ અલગ સ્ટેજીસમાં તમારી નોંધ થઈ. અને હવે લખશું એની ટૂંકી સમજૂતી બાબત છે. માલ બળી ગયો જેનો વીમા કંપનીએ દાવો મંજૂર કર્યો તેને. નવમી તારીખના એક મહત્વના વ્યવહારની નોંધ પૂર્ણ કર્યા પછી હવે મિત્રો સહેજ આગળ વધીશું. નેક્સ્ટ દસમી તારીખનો વ્યવહાર છે. અનિલ ટ્રેડર્સ પાસેથી 6600 નો માલ ખરીદ્યો જે પેટે 2600 રૂપિયા રોકડા ચૂકવ્યા. ફરીથી એક વખત કેલ્ક્યુલેશન કરીએ, અનિલ ટ્રેડર્સ આ એક પ્રકારની વ્યક્તિ છે. દુકાનનું નામ, પેઢીનું નામ, સંસ્થાનું નામ, નામા પદ્ધતિના નિયમ અનુસાર એક એક કાયદેસરની કૃત્રિમ વ્યક્તિ છે. આપણા મતે અનિલ ટ્રેડર્સ એક વ્યક્તિ કહેવાય. હવે પહેલા તો અનિલ ટ્રેડર્સ પાસેથી આપણે 6600 રૂપિયાના માલની ખરીદી કરી છે, પરંતુ એ પછી એવું લખેલું છે જેમાંથી 2600 રૂપિયા રોકડા ચૂકવ્યા. પોઈન્ટ ટુ બી નોટેડ. લીધો, વાસ્તવમાં તમે જેટલા રૂપિયાનો માલ ખરીદ્યો ને તમારે સામે પૂરેપૂરા કેટલા રૂપિયા ચૂકવવા પડે? જો તમે પૂરેપૂરા ચૂકવી દીધા હોત તો આખે આખો વ્યવહાર રોકડ કહેવાય. પરંતુ આપણે
માત્ર 2600 રૂપિયા રોકડા ચૂકવીએ છીએ, તો જેટલા ભાગની રકમ તમે ચૂકવી એટલા ભાગનો વ્યવહાર તમારો રોકડ છે. બટ લિસન, પૂરે પૂરા નાણા ચૂકવાતા નથી. 6600 માંથી 2600 ચૂકવ્યા, લેનો મતલબ એ કે હજી બીજા 4000 રૂપિયા વ્યક્તિને ચૂકવવાના બાકી છે. તો મિત્રો, આ રીતે જ્યારે વ્યવહાર આવે, માલની ખરીદી કે વેચાણ અંગેના વ્યવહારમાં અમુક ભાગની રકમ ચૂકવાતી હોય અને અમુક ભાગની રકમ ચૂકવવાની બાકી રહે, ત્યારે આ ટાઈપ્સના વ્યવહારને અંશતઃ રોકડ અને અંશતઃ ઉધાર વ્યવહાર કહી શકાય. મિત્રો, આપણે જેટલું ચૂકવ્યું એટલો રોકડ વ્યવહાર, બાકી છે એટલો ઉધાર વ્યવહાર. હવે સેકન્ડ, આ પ્રકારના વ્યવહારની જ્યારે તમે નોંધ કરો, એટલે તમે અહીંયા જે ત્રણ ટુકડા અલગ કર્યા ને, ત્રણ સ્ટેજીસમાં નોંધ કરો, એક બે અને ત્રણ. સ્ટાર્ટિંગ ઇન્ડિકેટર્સ, સૌથી પહેલા તો આપણે 6600 રૂપિયાની ખરીદી કરી. ભૂતકાળથી સમજાવતો આવ્યો છું, ખરીદી કરીએ, માલ આવે આવે તો ઉધાર. 200 એથી સ્ટાર્ટ કરીશું. એપ્રિલની 10 તારીખ છે, અહીંયા લખશું એપ્રિલ 10. ખરીદ ખાતે ત્યારે તો પૂરેપૂરી અમાઉન્ટ લેવાની 6600. અને હવે આ બંને રકમોને તમારે જમા કરીને નોંધવાની, કારણ 6600 ની ખરીદીમાંથી 2600 રૂપિયા રોકડા ચૂકવ્યા, રોકડ ગઈ, જાય તો જમા. તે રોકડ ખાતે 2600, પરંતુ હજુ મિત્રો 4000 ચૂકવવાના બાકી છે, એટલે આ ઉધાર વ્યવહાર છે. મિત્રો, જેટલો વ્યવહાર ઉધાર છે એટલી રકમ જે વ્યક્તિ પાસેની ખરીદી કરીને એના ખાતે જમા કરવી પડે. તો 4000 અને ટ્રેડર્સ પાસેથી માલ ખરીદ્યો એટલે તે અનિલ ટ્રેડર્સ ખાતે જાય. બાબતજી, આ તો શોર્ટ અને સિમ્પલ જ પૂરી કરવાની હોય. માલની ખરીદી કરી, દસમી તારીખ નો વ્યવહાર પૂર્ણ કર્યા પછી હવે આગળ વધીશું. બારમી તારીખ નો વ્યવહાર આવ્યો છે. દુકાન ભાડું 4800 રૂપિયા અને ઘર ભાડું 6000 રૂપિયા ધંધા છે. મિત્રો, ધ્યાનથી સમજો, અત્યારે વ્યવહારમાં બે પ્રકારના ભાડા છે. એમાં પહેલું જે ભાડું છે દુકાનનું, પોઈન્ટ ટુ બી નોટેડ, દુકાનનો ઉપયોગ આપણે ધંધા માટે કરીએ છીએ. તો તમે તમારા ધંધા માટે જે જે વસ્તુ વાપરતા હો એના માટે ચૂકવેલી રકમ એ તમારા ધંધાનો ખર્ચ છે. સો દુકાન ભાડું એ આપણા ધંધાનો ખર્ચ છે, અને ખર્ચ હોવાથી એનું ખાતું ઉધાર કરીશું. દુકાન ભાડા ખાતે ઉધાર 4800. બટ રિમેમ્બર, સેકન્ડ નંબરમાં વાંચ્યો ઘરનું ભાડું આપેલું છે. મિત્રો, ઘરનો ઉપયોગ દુકાન તરીકે નહીં, એટલે કે ધંધા માટે નહીં, રહેવા માટે કરવામાં આવે છે. અને રહેવું એ એકચ્યુઅલી માલિકની પર્સનલી જરૂરિયાત કહેવાય. તો આવું ધ્યાન રાખવાનું કે જે વસ્તુનો ઉપયોગ માલિક પોતાના યુઝ માટે કરતો હોય એને લગતો ખર્ચ એ માલિકનો અંગત ખર્ચ ગણવો પડે. સો ઘરનું ભાડું એ માલિકનો અંગત ખર્ચ થયો. અને મિત્રો, આપણે ભૂતકાળમાં શીખવાડેલું છે, જ્યાં માલિકનો અંગત ખર્ચ આવશે ત્યાં તમારે ઉપાડ ખાતું નોંધવું પડશે. એટલે ઘરના ભાડાનો ખર્ચ ઉપાડ તરીકે નોંધાશે. બીજું, જ્યારે જ્યારે ઉપાડ થાય ત્યારે ત્યારે માલિક લાભ લેનાર બને એનું ખાતું પણ ઉધાર કરવાનું. તો તમારા આ વ્યવહારમાં પ્રથમ બે પ્રકારના ખાતા ઉધાર થાય. પહેલું દુકાન ભાડાનું ખાતું ઉધાર કરીશું એ 4800 રૂપિયા, ત્યાર પછી ઘરનું ભાડું પડે ઉપાડ ગણ્યો, ઉપાડનું ખાતું ઉધાર થાય 6000 રૂપિયા. અને અંદર ચોખ્ખું કર્યું છે કે બંને ધંધામાંથી ચૂકવ્યા, પોઈન્ટ વેલ્યુ કર્યું, ચૂકવવાથી તો રોકડ ગઈ ને, 4800 રોકડ ગઈ, 6000 રોકડ ગઈ. આપણે ભેગી કરીને નોંધી દો, 6000 વત્તા 4800 ટોટલ 10800 રૂપિયા રોકડ ચૂકવ્યા, જાય તો જમા, તે રોકડ ખાતે જમા, ટોટલ અમાઉન્ટ આવશે. એનીવે, તો પછીનો વ્યવહાર લખીશું એપ્રિલ 12.
पैरा दुकान भाड़ा खाते उधार। क्या अवश्य अड़तालीस क्या पी घर भाड़ो अंगत खर्च एट नोटिस कर उपाड़ कर दुकान भाड़ा घर भाड़ा चुकव्या ओके चलो बारमी तारीख ना व्यवहार पूर्ण कर लास्ट एंडिंग स्टेज तरफ आगे मित्रों ध्यान समझो। अनिल ट्रेडर्स ने 4000 रुपया चेक थी चुकव्या। मित्रों आपणी पासे अनिल ट्रेडर्स नो व्यवहार भूतकाळमां भी हतो। ऑन स्क्रीन तमे जोई रह्या छो के ए व्यक्ति ने आपणे 4000 रुपया चुकववाना बाकी हता। बस एने लगतो रिलेटेड व्यवहार छे के हवे 4000 रुपया आपणे एने चेक थी चुकवी दीधा। हवे ए नोंध जरा ध्यान थी समजो। Okay.